Hello students, very good morning. Let's start with the unit 2 of a company law. Company law unit 2 આપણે આજે સ્ટાર્ટ કર્યું છે. ફરી એમાં છે we were on the unit 2 એટલે આપણે એ જ આજે કન્ટિન્યુ કરીએ છીએ. Unit 2 as I said earlier કે unit 2 consist of 3 ચેપ્ટર. યુનિટ 2 ની અંદર 3 ચેપ્ટર તમારે કરવાના હતા. પહેલું ચેપ્ટર આપણે જોઈ ગયા હતા, દેટ ઇઝ ધ મેમોરેન્ડમ ઓફ એસોસિએશન. પહેલું ચેપ્ટર આપણે કર્યું હતું આવેદનપત્ર. સેકન્ડ ચેપ્ટર આપણે જોઈ ગયા હતા, દેટ ઇઝ ધ આર્ટિકલ ઓફ એસોસિએશન, નિયમન પત્ર. અને ત્રીજું ચેપ્ટર આપણે કરવાનું છે એ આપણે જોવાનું છે પ્રોસ્પેક્ટસ, વિજ્ઞાપન પત્ર. આ યુનિટ 1ની અંદર મેં તમને કીધું હતું એક જ ચેપ્ટર છે, પણ યુનિટ 2ની અંદર તમારે 3 ચેપ્ટર કરવાના રહેશે. યુનિટ 2માં તમારે 3 ચેપ્ટર ભણવાના રહેશે. એ 3 ચેપ્ટર આ રીતના રહેશે. ક્લિયર? હવે એમાં પહેલું ચેપ્ટર આપણે જોઈ લીધું છે મેમોરેન્ડમ ઓફ એસોસિએશન. આજે આપણે સ્ટાર્ટ કરીએ છીએ બીજું ચેપ્ટર આર્ટિકલ ઓફ એસોસિએશન. આર્ટિકલ ઓફ એસોસિએશન એટલે કે નિયમન પત્ર. ધ નેમ ઇટસેલ્ફ સજેસ્ટ આર્ટિકલ ઓફ એસોસિએશન, નિયમન પત્ર. આમાં ક્યાંક નિયમોની યાદી છે. તો મેમોરેન્ડમ ઓફ એસોસિએશનની અંદર આપણે શું જોયું હતું? એમાં એ શું હતું કે ઇટ બેઝિકલી ડિફાઇન્સ ધ પાવર એન્ડ ધ રેન્જ ઓફ ધ બિઝનેસ એક્ટિવિટી. ધંધાકીય પ્રવૃત્તિની મર્યાદા દર્શાવતું પત્રક. એ કયું પત્રક હતું? આવેદન પત્રક. ધંધાકીય પ્રવૃત્તિની મર્યાદા દર્શાવતું પત્રક હતું, એ આવેદન પત્રક હતું. આપણે આજે સ્ટાર્ટ કરીએ છીએ આર્ટિકલ ઓફ એસોસિએશન, નિયમન પત્ર. નિયમન પત્ર છે એ શું છે? તો કે નિયમોની યાદી ધરાવતું પત્રક છે. ક્લિયર? સો અહીંયા શું કહેવામાં આવે છે કે ભાઈ ધીઝ આર ધ 2 મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ફંડામેન્ટલ ડોક્યુમેન્ટ્સ ઓફ ધી કંપની, મેમોરેન્ડમ એન્ડ આર્ટિકલ, દેટ એવરી કંપની રિક્વાયર્ડ ટુ પ્રિપેર એન્ડ રિક્વાયર્ડ ટુ ફાઇલ એટ ધ ટાઈમ ઓફ રજિસ્ટ્રેશન ઓફ કંપની. આ બે મહત્વના પાયાના પત્રકો ગણવામાં આવે છે, આવેદન પત્રક અને નિયમન પત્ર. જ્યારે પણ કોઈ કંપનીની નોંધણી કરાવવામાં આવે છે ત્યારે આ બે પત્રકો બહુ જરૂરી હોય છે. આ બે પત્રકોને આધીન કંપનીની નોંધણી કરવામાં આવે છે. સો જ્યારે પણ કંપનીની નોંધણી કરવાની છે, વેનેવર ધી કંપની રજિસ્ટ્રેશન્સ, કંપની રિક્વાયર્ડ ટુ ઓબ્ટેન ઇટ્સ રજિસ્ટ્રેશન્સ, રિક્વાયર્ડ ટુ ફાઇલ ધીસ પર્ટિક્યુલર ડોક્યુમેન્ટ. આવેદનપત્ર અને નિયમન પત્ર, આ બંને પત્રકો છે એ બનાવી અને જમા કરાવવા પડશે, એને આધીન જ નોંધણી થશે. તો કે ભાઈ નિયમન પત્ર શું છે? તો કે ઇટ ઇઝ અ બેઝિકલી list out the rules and regulations or a bylaw for governing the internal management of the company. કંપનીનું આંતરિક સંચાલન જે દર્શાવે છે એ આંતરિક સંચાલનને લગતા નિયમોની યાદી એ શેમાં હોય છે? નિયમન પત્રકની અંદર હોય છે. ઇન્ટરનલ મેનેજમેન્ટ, ઇન્ટરનલ એટલે આંતરિક અને મેનેજમેન્ટ એટલે સંચાલન, અફેર્સ એટલે પ્રવૃત્તિઓ. એટલે અહીંયા શું કહેવામાં આવે છે? કંપનીના આંતરિક સંચાલનને લગતા નિયમોની યાદી એટલે કે નિયમન પત્ર. ક્લિયર? સો ઇટ બેઝિકલી લિસ્ટ આઉટ ધ મેનર ઇન વિચ ધ કંપની ઇઝ ગોઈંગ ટુ મેનેજ ઇટ્સ ઇન્ટરનલ ફંક્શન્સ. ક્લિયર? એ શું દર્શાવે છે કે કંપની પોતાનું આંતરિક સંચાલન કેવી રીતના ચલાવશે? કંપનીના આંતરિક સંચાલનને લગતા નિયમો કયા રહેશે? કયા નિયમો શેર હોલ્ડર્સને લાગુ પડશે? ત્રાહિત પાર્ટી જે કંપની સાથે જોડાય અને કરાર કરે છે એને લાગુ પડશે? કયા નિયમોને આધીન કંપની પોતાની કાર્યવાહી કરશે એની જે યાદી છે એ નિયમન પત્રની અંદર હોય છે. પણ જ્યારે પણ તમે નિયમન પત્ર બનાવો ત્યારે આટલી વસ્તુ યાદ રાખવાની રહેશે. વેનેવર યુ ફ્રેમ આર્ટિકલ ઓફ એસોસિએશન યુ રિક્વાયર ટુ કીપ ઇન માઇન્ડ ધીસ 2 થિંગ્સ. બે મહત્વની બાબતો યાદ રાખવાની રહેશે જ્યારે તમે નિયમન પત્ર બનાવો છો ત્યારે. પહેલી વસ્તુ શું? તે કે ભાઈ rules of the article should not violate the provision of Companies Act 1956. કંપની ધારા 1956ની જોગવાઈનું ઉલ્લંઘન થતું હોવું જોઈએ. વાયોલેટ કરવું એટલે ઉલ્લંઘન કરવું. કંપની ધારા 1956ની જોગવાઈનું અહીંયા ઉલ્લંઘન થતું હોવું જોઈએ નહીં.
જ્યારે તમે નિયમન પત્રની યાદી બનાવો છો ત્યારે યાદ ખાસ રાખવાનું છે કે નિયમન પત્રના તમામ નિયમો 1956ના કંપની ધારાની જોગવાઈને આધીન અને જોગવાઈની અંદર જ હોવા જોઈએ. એવો એક પણ નિયમ આવેદનપત્રમાં દર્શાવવાનો નથી જેનાથી કંપની ધારાની જોગવાઈનું વાયોલેશન, ઇન્ફ્રિંજમેન્ટ ઓફ ધી એક્ટ થાય. અને બીજી વસ્તુ યાદ રાખવાની છે કે whenever you frame the article of association you require to keep in mind that any rules and regulations should not go beyond the scope of memorandum of association. એટલે કે એવા એક પણ નિયમોની યાદી તમારે બનાવવાની નથી કે જે નિયમ એવી પ્રવૃત્તિને આધીન હોય કે જે પ્રવૃત્તિ આવેદનપત્રમાં દર્શાવેલી નથી. ઇન શોર્ટ એટલું યાદ રાખવાનું, જે ધંધાકીય પ્રવૃત્તિ આવેદનપત્રમાં દર્શાવેલી છે એ પ્રવૃત્તિને લગતા નિયમોની યાદી જ તમારે નિયમન પત્રકમાં દર્શાવવાની રહેશે. જે પ્રવૃત્તિ, જે એક્ટિવિટી મેમોરેન્ડમમાં દર્શાવેલી નથી એને લગતા નિયમોની યાદી પાછી નિયમન પત્રમાં લખવાની નથી. સો આવેદનપત્રની સત્તાની અંદર જે કોઈ એક્ટિવિટી છે, પ્રવૃત્તિ દર્શાવેલી છે એને જ લગતા નિયમોની યાદી શેની અંદર હોવી જોઈએ? નિયમન પત્રની અંદર. સો ઇન શોર્ટ તમે એવું કહેશો કે આર્ટિકલ ઓફ એસોસિએશન ઇઝ કન્સિડર્ડ એઝ અ સબસેટ ઓફ મેમોરેન્ડમ ઓફ એસોસિએશન. મેમોરેન્ડમ આવેદનપત્રની દાયરામાં રહે અને નિયમન પત્ર તમારે બનાવવાનું રહેશે. ક્લિયર? નાઉ ધ કન્ટેન્ટ ઓફ આર્ટિકલ ઓફ એસોસિએશન. નિયમન પત્રની અંદર કઈ કઈ વિગતોનો સમાવેશ થાય છે, નિયમન પત્રની અંદર કઈ કઈ પ્રવૃત્તિને લગતા નિયમોની યાદી બનાવવામાં આવે છે એની વાત અહીંયા કરેલી છે. ફર્સ્ટ, એક્સક્લુઝન. ઇન્ક્લુડનું ઓપોઝિટ છે એક્સક્લુડ, બાકાત કરવું. ક્લિયર? એક્સક્લુઝન ઓફ વોલી ઓર ઇન અ પાર્ટ ટેબલ એ. એટલે કે અહીંયા તમારે એ દર્શાવવાનું છે કે તમારી કંપની ટેબલ એ ફોલો કરે છે કે અડધું ટેબલ એ ફોલો કરે છે અને અડધું પોતાનું ખુદનું નિયમન પત્ર બનાવે છે. આ આપણે પ્રાઇવેટ કંપની અને પબ્લિક કંપનીનો ડિફરન્સ ભણીએ ત્યારે પણ ભણી ગયા હતા. અને સમવેર ડાઉન ધ લાઇન ઇન 11th અને 12th યુ મે કમ અક્રોસ વિથ ધીસ થિંગ્સ. 11મા કે 12મા ધોરણમાં પણ તમે આ વસ્તુ ભણી ગયા છો કે તમારે ખાનગી કંપની ચલાવો છો તો ખુદનું નિયમન પત્ર બનાવવું પડશે. જાહેર કંપની ચલાવો છો તો ટેબલ એ વાપરી શકાશે. ક્લિયર? સો અહીંયા તમારે એ દર્શાવવાનું રહેશે કે તમે ટેબલ એ પૂરેપૂરું વાપરો છો. અડપ્ટ કરવું એટલે વાપરવું, કે તમે તમારા ખુદનું નિયમન પત્ર બનાવો છો કે અડધું ટેબલ એ અને અડધું નિયમન પત્ર એ જ રીતના કરો છો. ક્લિયર? સો એક્સક્લુઝન વોલી ઓર પાર્ટ ઓફ ટેબલ એ. ટેબલ એની કેટલી જોગવાઈ અનુસરવાના છો, કેટલા નિયમો એવા છે જે તમે ટેબલ એથી જ લેવાના છો. એડેપ્શન ઓફ પ્રિલિમિનરી કોન્ટ્રાક્ટ. એડેપ્ટ કરવું એટલે વાપરવું, એટલે કે અમલમાં મૂકવું. ક્લિયર? પ્રિલિમિનરી કોન્ટ્રાક્ટ એનો મતલબ છે પ્રાથમિક કરારોને લગતા નિયમોને યાદી. જો કોઈ વ્યક્તિ કંપની સાથે કોઈ પણ પ્રકારના કરાર કરશે તો આવા કેસની અંદર એ કરારોને કયા નિયમો લાગુ પડશે, એટલે કે કંપની સાથે તમે કોઈ કોન્ટ્રાક્ટ કરો છો તો કયા નિયમોને આધીન ધે વિલ પરફોર્મ અ પર્ટિક્યુલર કોન્ટ્રાક્ટ. કંપની કયા નિયમોને આધીન કરારનું પરફોર્મન્સ કરશે. હાઉ ધે પરફોર્મ અ પર્ટિક્યુલર કોન્ટ્રાક્ટ. વોટ આર ધ રૂલ્સ એન્ડ રેગ્યુલેશન વિચ આર એપ્લિકેબલ ટુ ધ પરફોર્મન્સ ઓફ કોન્ટ્રાક્ટ. એનું અહીંયા યાદી રહેશે. નંબર એન્ડ ધ વેલ્યુ ઓફ શેર્સ. Here you require to mention the numbers of shares and the face value of shares that the company has issued out of the authorized capital. Authorized capital નો મતલબ છે સત્તાવાર મૂડી. કંપનીએ પોતાની સત્તાવાર મૂડીમાંથી કેટલી રકમના શેર બહાર પાડેલા છે. કંપનીએ પોતાની સત્તાવાર મૂડીથી
કઈ મૂળ કિંમતના અને કેટલા નંબર ઓફ શેર્સ બહાર પાડેલા છે એની યાદી લખવાની રહેશે. સો નંબર ઓફ શેરની સંખ્યા અને શેરની ફેસ વેલ્યુ એટલે કે મૂળ કિંમત અહીંયા દર્શાવવાની રહેશે. અલોટમેન્ટ ઓફ ધ શેર. Here you required to mention the rules and regulations related to the allotment of the shares. That means how the company will proceed the allotment of the share. અહીંયા તમારે શેની યાદી લખવાની છે? અલોટમેન્ટ એટલે વહેંચણી. શેર વહેંચણીને લગતા નિયમોની યાદી કે કાલ સવારે કંપની શેરની વહેંચણી શેર ધારકો વચ્ચે કેવી રીતના કરશે અને શેર વહેંચણીને લગતા નિયમો કયા રહેશે, કયા નિયમોને આધીન શેરની વહેંચણી કરવામાં આવશે એને લગતા નિયમો કરવાના છે. કોલ્સ ઓન શેર. કોલ્સ એટલે હપ્તા. કંપની પહેલો હપ્તો બીજો હપ્તો એમ જેમ બોલાવે છે એની વાત કરવામાં આવે છે. કોલ્સ એટલે હપ્તા. કંપની કેવી રીતના હપ્તાઓ બોલાવશે એની અહીંયા યાદી અને નિયમો લખવાના છે. હાઉ ધ કંપની વિલ ડિમાન્ડ અ કોલ્સ ફ્રોમ ધ શેર હોલ્ડર્સ એન્ડ વોટ આર ધ રૂલ્સ એન્ડ રેગ્યુલેશન એપ્લિકેબલ ટુ ધ કોલ. કંપની કેવી રીતના હપ્તા બોલાવશે શેર ધારકો પાસેથી અને હપ્તાઓને લગતા નિયમોની યાદી આમાં આવશે. બિકોઝ કંપની નેવર એવર કોલ 100% અમાઉન્ટ એટ અ ટાઈમ. કંપની ડિવાઈડ ધ ફેસ વેલ્યુ ઇન્ટુ ડિફરન્ટ કોલ્સ. કંપની ક્યારેય મૂળ કિંમત એકી સાથે મંગાવશે નહીં શેર ધારકો પાસે. મૂળ કિંમતને હપ્તાઓમાં વહેંચવામાં આવશે. તો કંપની કેવી રીતના હપ્તાઓ બોલાવશે અને હપ્તાઓને લગતા નિયમો કયા રહેશે એની યાદી આની અંદર લખવામાં આવે છે. લિયન ઓન શેર એટલે કે લિયન એટલે કે ગીરો. શેર ગીરોને લગતા નિયમોની યાદી. લિયન કરવું મીન્સ ટુ વિથહોલ્ડ, જપ્ત મીન્સ રાખી મૂકવું. ક્લિયર? તો તમે શેર કે ગીરો મૂકેલા હશે તો એને લગતા નિયમોની યાદી. ટ્રાન્સફર એન્ડ ધ ટ્રાન્સમિશન ઓફ શેર. બંનેનો મતલબ શેર ફેરબદલી જ થાય છે, પણ એકની અંદર પાર્ટી ઇનિશિએટ ધ ટ્રાન્સફર ઓફ ધ શેર્સ. અહીંયા ટ્રાન્સફરનો મતલબ શું થાય છે કે હું કોઈને મારા શેર વેચી દઉં તો એને ટ્રાન્સફર કહેવાય. પણ મારી ડેથ થઈ જાય કે હું નાદાર જાહેર થાવ અને મારા વારસદારને શેર ઓટોમેટિકલી મળે એને ટ્રાન્સમિશન કહેવામાં આવે છે. તો શેર ફેરબદલીને લગતા નિયમો કે કાલ સવારે કંપનીને શેર ફેરબદલ કરવા હશે કોઈ શેર ધારકોને કયા નિયમોને આધારિત ફેરબદલી અમલમાં આવશે. how you can transfer the shares of the company, how it has effect. કેવી ઇફેક્ટ આવશે, કેવી અસર રહેશે શેર ફેરબદલીની, કયા નિયમો રહેશે, શેર ફેરબદલી કયા નિયમોને અનુસરીને થશે એની યાદી અહીંયા લખવામાં આવે છે. Then the rules and regulations related to the forfeiture and the surrender of share. સરેન્ડર કરવું એટલે શેર સોંપણી કરવી, ફોરફિટ કરવું એટલે શેર જપ્તી કરવી. શેર જપ્તી અને શેર સોંપણીને લગતા નિયમોની યાદી આની અંદર રહેશે કે કંપની ક્યારે શેર જપ્તી કરશે અને શેર સોંપણીને નહીં લગતા નિયમો કયા કયા રહેશે. અલ્ટરેશન ઓફ કેપિટલ. અલ્ટરેશન કરવું એટલે ફેરફાર કરવો. કેપિટલ એટલે મૂડી. મૂડીની અંદર ફેરફાર કેવી રીતના કરવામાં આવશે, મૂડી માળખાની અંદર કયા નિયમોને આધીન ફેરફાર કરવામાં આવશે. હાઉ ધ ડિરેક્ટર્સ એન્ડ ધ મેમ્બર્સ કેન અલ્ટર ધ કેપિટલ સ્ટ્રક્ચર ઓફ ધી કંપની. મૂડી માળખાને કેવી રીતના સંચાલકો અને સભ્યો ફેરબદલ કરી શકશે, મૂડી માળખાની અંદર ફેરબદલી કેવી રીતના લઈ આવાશે એને લગતા નિયમોની યાદી. શેર સર્ટિફિકેટ. શેર સર્ટિફિકેટ એટલે કે શેર પ્રમાણપત્રને લગતી યાદી. whenever the company issue a shares in the market, at that time company issue along with the share, company issue the share certificate. જ્યારે કંપની શેર બહાર પાડે છે ત્યારે કંપની શેરની સાથે શેર સર્ટિફિકેટની પણ આપે વહેંચણી કરે છે. અને જ્યારે કંપની કન્વર્ટ ફુલ્લી પેડ અપ શેર ઇન્ટુ પાર્ટલી પેડ અપ શેર્સ ઇન્ટુ ફુલ્લી પેડ અપ શેર, કંપની ઇસ્યુ અ શેર વોરંટ ઓન રિક્વેસ્ટ. જ્યારે શેર ધારકો પૂરી કિંમત શેર ઉપર ચૂકવી દેશે ત્યારે ચૂકવવાના જે બાકી હશે એ ચૂકવી દેશે ત્યારે એ લોકોની માંગ ઉપર શેર વોરંટ પણ બહાર પાડશે, એ લોકોને આપશે. સો શેર સર્ટિફિકેટ અને શેર વોરંટને લગતા નિયમોની યાદી શું રહેશે એની વાત છે. કન્વર્ઝન ઓફ શેર્સ ઇન્ટુ સ્ટોક.
કન્વર્ઝન એટલે રૂપાંતર, શેરનું સ્ટોકમાં કેવી રીતના રૂપાંતર કરવામાં આવશે એને લગતી યાદી છે. ક્લિયર? એટલે કે યુઝ્યુઅલ કેસની અંદર એવું હોય કે વેન અ શેર હોલ્ડર્સ કન્વર્ટ્સ ધ પાર્ટલી પેડ અપ શેર્સ ઇન્ટુ ફુલ્લી પેડ અપ શેર દે કેન કન્વર્ટ ધ શેર્સ ઇન્ટુ સ્ટોક. કંપનીએ શેર ઉપર શેરધારકોના જે શેર ઉપર ચૂકવવાના બાકી છે એ બધા ચૂકવી દે, મૂળ કિંમતની ચૂકવણી થઈ જાય પછી શેર છે એને સ્ટોકમાં રૂપાંતર કરી શકાય છે. આ એક જનરલ નિયમ છે, પણ એને લગતા તમામ નિયમોની યાદી આમાં દર્શાવવામાં આવે છે. વોટિંગ રાઇટ્સ એન્ડ ધ પ્રોક્સીસ એટલે કે વોટિંગ રાઇટ એટલે કે મતની જે કોઈ મતને લગતા નિયમ અને પ્રોક્સીસને લગતા નિયમ. જો કંપનીની મિટિંગની અંદર કોઈ મત કરવાનો રહેશે તો કઈ પ્રકારની સિસ્ટમ મતનો કઈ પ્રકારની મતની સિસ્ટમ ફોલો કરવામાં આવશે અને પ્રોક્સીસ જો અપોઇન્ટ કરવામાં આવશે તો એને કયા નિયમો લાગુ પડશે. ઇફ ધ company conduct the meeting, then in that particular case how they can cast the vote and what are the rules and regulations which are applicable to the voting systems and what are the rules and regulations that the person or a member need to follow while they appoint the proxies. જ્યારે સભ્યો પ્રોક્સી અપોઇન્ટ કરે છે ત્યારે કયા નિયમોને આધીન પ્રોક્સી અપોઇન્ટ કરવાની રહેશે અને પ્રોક્સીને કયા અધિકારો મળશે એને રિલેટેડ અહીંયા વાત કરવામાં આવે છે. Then the meeting. Here they required to mention the rules and regulations related to the proceeding of meeting. સભા કેવી રીતના ભરવામાં આવશે અને સભાને લગતા કાયદેસરના નિયમો અને કાયદેસરની જોગવાઈઓ કઈ રહેશે એની અહીંયા યાદી લખવામાં આવે છે. ડિરેક્ટર્સ એન્ડ ધેર અપોઇન્ટમેન્ટ. ક્લિયર? અહીંયા સંચાલકીય નિમણૂકીને લગતી યાદી આપવામાં આવે છે કે whenever the company wish to appoint the director in that particular case how the company can appoint the director, what are the legal rules and regulations that the company required to keep in mind while they select and appoint the director. કંપની જ્યારે કોઈ સંચાલકની નિમણૂક કરે છે ત્યારે કંપનીએ કયા નિયમોને આધીન નિમણૂક કરવાની રહેશે સંચાલકની એની યાદી અહીંયા દર્શાવવામાં આવે છે. Then the borrowing powers of companies and director. બોરોઈંગ પાવર્સનો મતલબ છે ઉછીના લેવાની સત્તા. કંપનીના અને સંચાલકોની ઉછીના લેવાની સત્તા શું રહેશે અને હાઉ દે કેન જનરેટ ધ બોરોઈંગ ફ્રોમ ધ માર્કેટ ઓન ધ નેમ ઓફ કંપની. કંપનીના નામે ઉછીના માર્કેટ બજારમાંથી કેવી રીતના લઈ શકશે અને કેટલા લઈ શકશે, અપ ટુ વોટ એક્સટેન્ટ દે હેવ અ પાવર ટુ જનરેટ ધ બોરોઈંગ્સ. ક્લિયર? કંપનીના નામે કેટલા ઉછીના ઊભા કરી શકશે, કેટલી રકમ ઉછીની લઈ શકશે એની અહીંયા યાદી આપેલી છે. ડિવિડન્ડ એન્ડ રિઝર્વ. That means here they require to mention the rules and regulations related to the creation of reserves out of the profit and the payment of dividend out of the profit. અહીંયા નફામાંથી રિઝર્વ્સ એન્ડ સરપ્લસનો મતલબ છે અનામત. નફામાંથી અનામતની વહેંચણી કેવી રીતના થશે એની યાદી આમાં દર્શાવેલી છે કે નફામાંથી કેટલી અનામત ઊભી કરવામાં આવશે અને કેવી રીતના ઊભી કરવામાં આવશે એની યાદી, અને નફામાંથી ડિવિડન્ડની વહેંચણી કેવી રીતના કરવામાં આવશે એને લગતા નિયમોની યાદી. અકાઉન્ટ્સ એન્ડ ઓડિટ એને લગતા નિયમોની યાદી, કેવી રીતના અકાઉન્ટ્સ મેન્ટેન કરવામાં આવશે અને ઓડિટ કરવામાં આવશે. એન્ડ લાસ્ટ છે રૂલ્સ એન્ડ રેગ્યુલેશન વિચ આર એપ્લિકેબલ ટુ ધ વાઇન્ડિંગ અપ ઓફ ધ કંપની. કંપની કયા નિયમોને આધીન વિસર્જન થશે, કંપનીનું કયા નિયમોને આધીન વિસર્જન થશે. That means at the time of the winding of the company, how they wind up the company, what are the rules and regulations that they need to follow at the time of winding up of the company. કઈ કાયદાકીય જોગવાઈને અનુસરી અને કંપનીનું વિસર્જન કરવામાં આવશે એની યાદી આની અંદર દર્શાવેલી છે. So hereby we have completed content of article of association. નિયમન પત્રની યાદી, નિયમન પત્રની અંદર સમાવેશ થતી માહિતીની આજે ટોપિક કમ્પ્લીટ કર્યો. હવે નેક્સ્ટ છે અલ્ટરેશન ઓફ આર્ટિકલ ઓફ એસોસિએશન. અલ્ટરેશન એટલે ફેરબદલ. જો નિયમન પત્રની અંદર કોઈ પણ પ્રકારનો ફેરબદલ કરવો છે, નિયમન પત્રની અંદર જે કોઈ યાદી છે, નિયમો છે, એ નિયમોનો ફેરફાર કોઈ કરવો છે, કોઈ નિયમો વધારવા છે, કોઈ નિયમો ઘટાડવા છે કે કોઈ નિયમો બદલવા છે,
તો તમારે કઈ કાયદેસરની પ્રક્રિયા કરવી પડશે એની વાત અહીંયા કરવામાં આવે છે. સો સેક્શન નંબર 31 ગ્રાન્ટ ધ પાવર ટુ એવરી કંપની ટુ ઓલ્ટર ઇટ્સ આર્ટિકલ ઓફ એસોસિએશન. આવેદનપત્ર કરતાં ઘણું સરળતાથી નિયમન પત્ર બદલી શકાય છે. સો ઇઝીલી યુ કેન અલ્ટર ફ્રોમ ટાઈમ ટુ ટાઈમ યુ કેન અલ્ટર. અમુક સમય મર્યાદાએ નિયમન પત્ર સરળતાથી બદલી શકાય છે. સો સેક્શન નંબર 31 શું આપે છે? સત્તા કંપનીને આપે છે કે કંપની પોતાનું નિયમન પત્ર બદલી શકશે. સો નિયમન પત્ર બદલવું છે તો શું કરવું પડશે? રિક્વાયર્ડ ટુ પાસ અ સ્પેશિયલ રેઝોલ્યુશન એન્ડ રિક્વાયર્ડ ટુ અલ્ટર ધ આર્ટિકલ ઓફ એસોસિએશન, રિક્વાયર્ડ ટુ ફાઇલ ધ કોપી ઓફ રેઝોલ્યુશન વિથ ધ રજિસ્ટર એન્ડ ધ ન્યૂ કોપી ઓફ અલ્ટર્ડ આર્ટિકલ. શું કરવું પડશે? તો કે નિયમન પત્રની અંદર કોઈ પણ પ્રકારનો ફેરફાર કરવો છે, કોઈ પણ નિયમોનો ફેરફાર કરવો છે, નિયમો વધારવા છે, ઘટાડવા છે કે કોઈ નિયમો બદલવા છે, તો સિમ્પલ પ્રોસેસ છે, સાદી પ્રક્રિયા છે. ખાસ ખરડો પાસ કરો, નિયમ જે બદલવા છે એ નિયમો બદલી નાખો અને નવું કોપી બનાવી અને ખરડાની કોપી અને નવી નિયમન પત્રની કોપી બંને રજિસ્ટ્રારને જમા કરાવી દો. Article is quite easy to alter than the memorandum of association. આવેદનપત્ર કરતાં નિયમન પત્રની અંદર ફેરફાર કરવા ઘણા સરળ છે. ઇન કેસ ઓફ અ કન્વર્ઝન ઓફ અ કંપની, કન્વર્ઝન એટલે કે રૂપાંતર, જો કંપનીનું રૂપાંતર કરવામાં આવે છે, then the alteration of article would only be effective after the approval of central government. Now the power are vested with the register. પહેલાં શું હતું કે જો તમે ખાનગી કંપનીનું જાહેર કંપનીમાં કે જાહેર કંપનીનું ખાનગી કંપનીમાં રૂપાંતર કરો છો અને નિયમન પત્ર બદલવાની વાત છે, તો સૌથી પહેલાં ખાનગી કંપનીનું જાહેર કંપનીમાં કે જાહેર કંપનીનું ખાનગી કંપનીમાં રૂપાંતર કરતાં પહેલાં કોની પરમિશન લેવાની હતી? કેન્દ્રીય સરકારની. નાવ ધ પાવર વેસ્ટેડ વિથ ધ રજિસ્ટર. એનો મતલબ છે હવે સત્તા કોની પાસે છે? કેન્દ્રીય સરકારને પૂછવાની જરૂર નથી, રજિસ્ટ્રારને પૂછી લેશો તો ચાલશે. સો તમારે નિયમન પત્ર બદલવાની જરૂર પડી છે. શું કામ એને? કારણ કે કંપનીનું રૂપાંતર કરેલું છે કાં તો ખાનગીમાંથી જાહેરમાં કાં તો જાહેરમાંથી ખાનગીમાં. તો ખાલી ને ખાલી રૂપાંતર કરવા માટે કોની પરમિશન લેશો? રજિસ્ટ્રારની પરમિશન લેશો. પરમિશન મળે એટલે નવું નિયમન પત્ર બનાવી અને જમા કરાવવાનું રહેશે. Alteration of the article should not violate the provision of memorandum of association. જે આપણે ઇન્ટ્રોડક્શનમાં જોયું હતું એ જ વાત કે નિયમન પત્રની જ્યારે કોઈ યાદી બદલો છો કે નિયમો બદલો છો તો એક પણ નિયમ એવો ન હોવો જોઈએ જેનાથી આવેદનપત્ર છે એનું નિયમોનો ભંગ થતો હોય, એની સત્તાનું વાયોલેશન્સ થતું હોય. દેટ મીન્સ whenever you alter the article of association, rules and regulations should not go beyond the scope of memorandum of association. આવેદનપત્રની સત્તા બહારની પ્રવૃત્તિને લગતા નિયમોની યાદી આમાં ઉમેરવાની નથી. મસ્ટ બી ઇન ધ બોનાફાઇડ ઇન્ટરેસ્ટ ઓફ ધી કંપની. બોનાફાઇડ એટલે કે હિતમાં. જ્યારે પણ તમે કોઈ નિયમન પત્રની અંદર નિયમોની યાદી બદલો છો ત્યારે એ કંપનીના હિતમાં હોવું જરૂરી છે. whenever you are altering or whenever you make the alteration in the article of association, it should be new rules and regulation must be in the bona fide interest of company. જે નવા નિયમોની યાદી કરો છો એ કંપનીના હિતમાં હોવા જરૂરી છે. Alteration should not contain anything illegal or shall not constitute the fraud on the minority. તમે જે નિયમોની ફેરબદલી કરો છો એની અંદર તમે કોઈ ગેરકાયદેસરના નિયમ ગેરકાયદેસરના નિયમ નહીં રાખી શકો કે કાં તો એવા નિયમો નહીં રાખી શકો વિચ ઇઝ ફ્રોડ ઓન ધ માઇનોરિટી એટલે કે જે નાના શેરધારકો છે એને નુકસાન થતું હોય કે એના હકો છીનવાતા હોય. ઇફ યુ આર ડિપ્રાઇવિંગ ધ માઇનોર શેર હોલ્ડર્સ ફ્રોમ ધ એક્સરસાઇઝિંગ ધેર રાઇટ. ક્લિયર? એવા કોઈ નિયમો બનાવવાના નથી જેનાથી નાના શેરધારકો એના હકથી વંચિત રહેતા હોય, નાના શેરધારકોને નુકસાન થતું હોય એવા કોઈ નિયમોની યાદી કરવાની નથી. ઇફ ધ અલ્ટરેશન ઓફ ધી આર્ટિકલ ઓફ એસોસિએશન ઇન્ક્રીઝ ધ લાયબિલિટી ઓફ ધ મેમ્બર ધેન ઇટ કેન બી ડન ઓનલી વિથ ધ કન્સન્ટ ઓફ મેમ્બર. જો તમે નિયમન પત્રની અંદર કોઈ પણ નિયમોની યાદી
બદલો છો કે નિયમમાં ફેરફાર કરો છો, એ નિયમને ફેરફારની અસર જવાબદારી ઉપર થતી હોય કે એ નિયમની અંદર કોઈ ફેરફાર કરો છો એને લીધે સભ્યોની જવાબદારી જો વધતી હોય તો તમારે એ લોકો પાસે લેખિતમાં મંજૂરી લેવી પડશે. કન્સેન્ટ ઓફ મેમ્બર, કન્સેન્ટ એટલે મંજૂરી. જો કોઈ નિયમન પત્રની અંદર ફેરફાર થાય અને એને લીધે સભ્યોની જવાબદારીની અંદર ફેરફાર થતો હોય, સભ્યોની જવાબદારી વધતી હોય તો પહેલાં તમારે એમની પાસે લેખિતથી મંજૂરી લેવાની છે. જો સભ્ય મંજૂરી આપે તો જ નિયમન પત્રની અંદર ફેરફાર થઈ શકશે, અધરવાઇઝ ઇટ કેન નોટ બી ડન. ઇફ ધ અલ્ટરેશન લીડ ટુ ધ બ્રીચ ઓફ અ કોન્ટ્રાક્ટ ધેન ઇટ ઇઝ નોટ વેલિડ. જો કોઈ નિયમન બ્રીચ એટલે ભંગ થવો, કોન્ટ્રાક્ટ એટલે કરાર, જો કોઈ નિયમોની યાદીથી જૂના કરારો છે એનો ભંગ થતો હોય તો આવા નિયમો લાગવાના નથી, આવા નિયમો ઉમેરવાના નથી. આફ્ટર ધ અલ્ટરેશન રિક્વાયર્ડ ટુ ફાઇલ ધ ન્યૂ કોપી ઓફ આર્ટિકલ વિધિન ધ 1 month ફ્રોમ ધ ડેટ ઓફ પાસિંગ ધ સ્પેશિયલ રેઝોલ્યુશન. જે દિવસે સભા ભરી અને ખાસ ખરડો કરો છો, ખાસ ખરડો પાસ થાય છે ત્યાર પછીના 1 મહિનાની અંદર નવા નિયમોની યાદીવાળું નવું નિયમન પત્ર રજિસ્ટ્રારને જમા કરાવી દેવાનું રહેશે. ક્લિયર? સો hereby we are completing our sessions. આજે આપણે જોયું introductions, content of the article of association and alteration process for the same. અહીંયા કાંઈ કલમો છે નહીં, એટલે કલમ વાઇઝ અલગ અલગ અલ્ટરેશન પ્રોસિજર નથી. આખા નિયમન પત્રમાં કોઈ પણ યાદી બદલવી છે, કોઈ પણ નિયમ બદલવો છે, આ એક જ પ્રોસેસ ફોલો કરવાની છે. પાસ અ સ્પેશિયલ રેઝોલ્યુશન, અલ્ટર ધ આર્ટિકલ અને ફાઇલ ન્યૂ આર્ટિકલ વિથ ધ રજિસ્ટ્રાર. સભા ભરો, ખાસ ખરડો પાસ કરો, નિયમોની યાદી બદલો, નિયમો બદલો અને નવા નિયમો સાથેનું નવું નિયમન પત્ર રજિસ્ટ્રારને જમા કરાવો. ફેરબદલી કરો છો ત્યારે આટલી વસ્તુ યાદ રાખવાની છે કે નિયમ કંપની ધારાની પ્રોવિઝનને ઉલ્લંઘન કરતા ન હોવી જોઈએ, આવેદનપત્રની મર્યાદાની બહારના નિયમ ન હોવા જોઈએ, નાના શેરધારકોને એનાથી નુકસાન ન થવું જોઈએ, જે નિયમોની ફેરબદલી છે એ કંપનીના લાભાર્થે હોવી જરૂરી છે, અને જે કોઈ નિયમોની ફેરબદલી કરો છો એમાંથી જો સભ્યોની જવાબદારીમાં વધારો થતો હોય તો પહેલાં એમની મંજૂરી લેખિતમાં લેવાની રહેશે. ક્લિયર? આટલી જ વસ્તુ યાદ રાખવાની છે. અલ્ટરેશન ઓફ ધી આર્ટિકલ ઇઝ ક્વાઇટ ઇઝી, ફાર મોર ઇઝી ધેન મેમોરેન્ડમ ઓફ એસોસિએશન. નિયમન પત્રની અંદર ફેરફાર કરવા ઘણા સરળ છે આવેદનપત્ર કરતાં. આવતીકાલે બાકીની 3 શોર્ટ નોટ્સ આની અંદર આવતીકાલે બાકીની જે શોર્ટ નોટ્સ છે 2, ડોક્ટ્રિન ઓફ કન્સ્ટ્રક્ટિવ નોટિસ અને ડોક્ટ્રિન ઓફ ઇન્ડોર મેનેજમેન્ટ, એ આવતીકાલે આપણે જોશું. સો હિયર બાય વી આર કમ્પ્લીટિંગ અવર સેશન.